41 જેટલી સંખ્યાઓ છે। તો આપણે જોઈએ કે ધોરણ 7 ના બાળકો શું કહે છે। યાત્રીબેન, તમે કહેશો કે આપણે લેબોરેટરી બનાવી ઈ પહેલા તમને કેવું ટૂંકમાં પ્રયોગ કરવા ગમતા હતા કે નહીં? એ હતી કે ટીચર્સને છે ને તકલીફ પડતી, બધો સામાન અહીંયા લાવવો પાછો મૂકવો, એમાં અમારો ટાઈમ વધુ જતો હતો। અને જ્યારથી લેબોરેટરી એટલે કે સાયન્સ લેબ બનેલ છે ત્યારથી અમને વધુ સરળ પડે છે અને જોવાની અને પ્રયોગ કરવાની સમજવાની સરળ પડે છે। તમે આપણે લેબોરેટરીમાં અત્યારે જઈએ છે, પહેલા શું સ્થિતિ હતી અને પછી? પહેલાં ક્લાસમાં જ પ્રયોગ કરવો પડતો અને જાજુ સમજાતું નહીં। હવે લેબોરેટરીમાં અમે બધા સાધનો જોઈ શકીએ છીએ, ટીચર સમજાવે એ બધું સમજી શકીએ છીએ, બધા પ્રયોગો જોઈ શકીએ છીએ, બધા સાધનો જોઈ શકીએ છીએ। હવે તો અમે રાહ જોઈએ છીએ કે ક્યારે ટીચર લેબોરેટરીમાં પ્રયોગ માટે લઈ જાય। અમારા માટે ખુશીની વાત છે કે લેબોરેટરી બની, ત્યાં બેસવાની જોવાની બધી સરસ વ્યવસ્થા છે। સાયન્સ લેબ પણ વિદ્યાર્થીઓએ સરસ રીતે તૈયાર કર્યો છે। માટે વિજ્ઞાન અને ટેકનોલોજી આ વિષય અઘરો હતો। જ્યારે પાઠની શરૂઆત થાય છે ત્યારે ટીચર બધી વ્યાખ્યા પ્રશ્નો બધું ટીક કરાવી દે છે, જેથી અમને નવનીત કે મોબાઈલની જરૂર પડતી નથી અને વિજ્ઞાન અમારા માટે સરળ થઈ રહ્યું છે। પહેલાં મને વિજ્ઞાન વિશે એટલો બધો નહોતો ગમતો, પણ જ્યારથી ટીચર બધી અમને લેબોરેટરી રૂમમાં પ્રયોગ કરાવે છે, વ્યાખ્યાઓ ટીક કરાવે છે અને વિજ્ઞાન સરળ થઈ ગયું છે, તે માટે હવે મને વિજ્ઞાન વિષય બહુ જ ગમે છે। ટીચર છે એ અમને પ્રયોગ કરવા લઈ જાય ત્યારે તે વિડીયો બનાવે છે, પછી અમારે ઘરે જઈને જોવું હોય ને અમે વધુ સમજ મેળવી શકીએ છીએ ને અમે વધુ શીખી શકીએ છીએ। ટીચર અમને પાઠમાં જે વ્યાખ્યા અથવા પ્રશ્નોના જવાબ જે ટીક કરાવે છે તે અમે સહેલું પડે। સાયન્સ લેબ બનાવી બરાબર ઈ છે, પછી હું તમને જે પદ્ધતિથી સમજાવું છું એમાંથી એકમ કસોટીમાં ને એમાં કઈ સુધાર ટૂંકમાં પહેલા તમને કેવી રીતે લખતા હતા અને એનાથી તમને ફાયદો થતો હતો કે હવે ફાયદો થાય છે? હવે ફાયદો થાય છે। કઈ રીતે? અમારે જ્યારથી અધ્યયન નિષ્પત્તિની અને એકમ કસોટીની ટેસ્ટ લેવાય છે તો મને પણ ફાયદો થાય છે અને ક્લાસને ફાયદો થાય છે, કારણ કે એમાં અલગ અલગ પ્રશ્નો અને વિવિધ માહિતી મળે છે અને તે પછી અમને વાર્ષિક પરીક્ષામાં વધુ કામ આવે છે। અમારા પાઠ પૂરો થાય ત્યારબાદ અમને પ્રોજેક્ટરમાં આખો પાઠ સમજાવે છે, ટીચર દેખાડે છે। અમારો પાઠ જ્યારે પૂરો થાય છે ત્યારે ટીચર પ્રોજેક્ટરમાં વિડીયો બતાવે છે, જેથી અમે ચિત્ર સહિત બધું જોઈ શકીએ છીએ। થેન્ક યુ। નમસ્તે, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું। મારા 3 વર્ષના યાદગાર પ્રસંગો ક્રિષ્ના ટીચર સાથેના હું તમને અહીં કહેવા માગું છું। અમને 3 વર્ષથી ક્રિષ્ના ટીચર ભણાવે છે। છઠ્ઠું ધોરણ તો અમે ઓનલાઈન ક્લાસમાં વિતાવ્યું, ત્યારે પણ અને અત્યારે પણ અમને ક્રિષ્ના ટીચર સાથે ભણવાની બહુ મજા આવે છે। તે અમને બધું સરળતાથી અને વ્યવસ્થિત સમજાઈ જાય તેવી રીતે અમને સમજાવે છે। 6ઠ્ઠા 7મામાં અમારે પ્રયોગશાળા નથી, હતી તો ખરી પણ તેનું અમે પછી ઇનોવેશન કર્યું, તો ત્યાર પછી તો અમે બધા પ્રયોગોની રાહ જોતા હોઈએ છીએ કે ક્યારે પ્રયોગ આવે અને ક્યારે અમે લેબોરેટરીમાં જઈને પ્રયોગ કરવા જઈએ। અમને વિજ્ઞાન સાથે રમવાની ખૂબ જ મજા આવે છે। ધોરણ 8માં અભ્યાસ કરું છું। મારું નામ કાસુંદ્રા એસવી કમલેશભાઈ છે। અમે વિજ્ઞાન માટે એક લેબોરેટરી બનાવેલી છે। પહેલાં 6ઠ્ઠા ધોરણથી અમારી પાસે લેબોરેટરી હતી તો ખરા, પણ અમે તેનો ઓછો ઉપયોગ કરતા હતા। હું અને મારા ટીચર ક્રિષ્ના ટીચરે મળીને અમે લેબોરેટરી બનાવેલી છે। પહેલાં ટીચર બધા જ સાધન સામગ્રીઓ રૂમમાં લઈ આવતા, જેનાથી અમને ઘણી બધી તકલીફો પડતી। અત્યારે અમે બેસવાની વ્યવસ્થા, બધા સાધનો મળીને લેબોરેટરી બનાવેલી છે અને ત્યાં બેસવાની વ્યવસ્થા પણ છે, જ્યાં અમે જાતે પ્રયોગ કરી શકીએ છીએ અને બધા સાધનો ઓળખી અને બુકમાંના પ્રયોગ કરીએ છીએ। નમસ્તે, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું। મારું નામ પરમાર કોમલ જયેશભાઈ છે। અમને વિજ્ઞાનમાં ક્રિષ્ના ટીચર ભણાવે છે, તેમાં અમને ખૂબ જ સારી રીતે અને વ્યવસ્થિત રીતે સમજાવે છે। જો અમને ટીચર વાંચવાનો પણ સમય આપે છે, જેથી અમને ન આવડે તે પ્રશ્ન અમે ટીચરને પૂછી શકીએ છીએ।
અમારે અત્યાર સુધી લેબોરેટરી હતી, પરંતુ જ્યારે અમને ક્લાસમાં ટીચર સાધનો લઈ અને અમને ક્લાસમાં બધા પ્રયોગો કરાવતા, અમને તેમાં ઘણી તકલીફો પડતી હતી, પરંતુ અમે વ્યવસ્થિત રીતે અમે બધા સાધનો લઈ અને લેબોરેટરીનું રિનોવેશન કરી અને અમે તેમાં પ્રયોગો કરીએ છીએ અને તેમાં અમને ખૂબ જ સારી રીતે ટીચર પ્રયોગો સમજાવે છે અને બધી જ રીતે અમને ક્રિષ્ના ટીચર બધું વ્યવસ્થિત સમજાવે છે.